નમસ્કાર મિત્રો, હું નિકુંજ ગોડેશ્વર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત એજ્યુ સફર પરિવારમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. જો આપે હજી પણ એજ્યુ સફરની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપ સબસ્ક્રાઇબ ઉપર ક્લિક કરો. બાજુની અંદર બેલ આઇકોન આવશે, બેલ આઇકોન ઉપર આપ ક્લિક કરશો તો આપના મોબાઈલની અંદર તમામે તમામ એજ્યુ સફરની યુટ્યુબ ચેનલના નોટિફિકેશન આપણે મળશે. અને આજે આપણે એક નવા મુદ્દા વિશે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. આ મુદ્દાનું નામ છે ચક્રવાત અને પ્રતિચક્રવાત. એને આપણે બહુ સરસ રીતના ડીપમાં સમજૂતી આજના આ વિડીયો લેક મારફતે મેળવવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલા સાયક્લોન એટલે કે ચક્રવાત વિશેની સામાન્ય માહિતી વિશે આપણે જાણકારી મેળવી લઈએ. તો પહેલા એક કોન્સેપ્ટ હું તમને સમજાવી દઉં કે ચક્રવાત અને પ્રતિચક્રવાત આ બંને જે મુદ્દાઓ છે એ દબાણ ના કારણે વાતાવરણીય ઘટનાઓ છે. તો મુખ્ય આપણે એ વાત યાદ રાખવાની છે કે દબાણના તફાવતના કારણે ચક્રવાત અને પ્રતિચક્રવાત બંને વાતાવરણીય ઘટનાઓ આપણે અનુભવ કરી શકીએ છીએ. હવે આપણે એક એક બંને વિશે માહિતી મેળવીએ. એમાં પહેલું છે ચક્રવાત એટલે કે સાયક્લોન. તો ચક્રવાત કઈ રીતના ઉત્પન્ન થાય છે એ પહેલા આપણે સમજીએ. એમ કહી શકીએ આપણે કે ચક્રવાતના કેન્દ્રમાં હલકું દબાણ ઉત્પન્ન થાય છે અને કેન્દ્રની બહાર ભારે દબાણ સર્જાય છે જેના કારણે આ ચક્રવાતની ઉત્પત્તિ થાય છે. તો મુખ્ય મુદ્દો આપણે એ યાદ રાખવાનો છે કે કેન્દ્રમાં જ્યારે હલકું દબાણ હોય ત્યારે હંમેશા સાયક્લોન અનુભવાય છે અથવા ચક્રવાતની આપણે અનુભૂતિ કરી શકીએ છીએ. અને કેન્દ્રમાં હલકું દબાણ હોય તો સામે કેન્દ્રની બહારની બાજુએ ભારે દબાણ સર્જાયું જ હોય. એટલે માત્ર એટલું યાદ રાખવાનું કે કેન્દ્રમાં જ્યારે હલકું દબાણ ત્યારે સાયક્લોન અથવા ચક્રવાતની અનુભૂતિ થાય છે અને કેન્દ્રમાં જ્યારે ભારે દબાણ ઉત્પન્ન થાય ત્યારે આપણને પ્રતિચક્રવાત અથવા એન્ટી સાયક્લોનની અનુભૂતિ આપણને થાય છે. તો હવે આપણે એ સમજીએ કે ચક્રવાતમાં એના કેન્દ્રમાં હલકું દબાણ શું કામ ઉત્પન્ન થાય છે. તો એનું કારણ એ છે કે જ્યારે જ્યારે ભિન્ન ભિન્ન તાપમાન ધરાવતા બે વાયુ પ્રવાહો સામસામે આવી જાય ત્યારે આ વાયુ પ્રવાહો એકબીજામાં ભળી જવાની બદલે અથડાય છે અને તેથી એમના કેન્દ્રનું જે દબાણ છે આ દબાણ ખૂબ ઘટી જાય છે. અને કેન્દ્રમાં જ્યારે દબાણ ખૂબ ઘટી જાય તો ચક્રવાતની ઉત્પત્તિ થાય છે. એટલે માત્ર આપણે વાત એટલી યાદ રાખવાની છે કે જ્યારે જ્યારે ભિન્ન ભિન્ન એટલે કે અલગ અલગ તાપમાન ધરાવતા બે વાયુ પ્રવાહો સામસામે આવી જાય ત્યારે આ વાયુ પ્રવાહો એકબીજામાં ભળી જતા નથી પણ અથડાય છે, કારણ કે તાપમાનમાં તફાવત છે. એક છે વાયુ પ્રવાહ એ ખૂબ ઠંડો હોય છે અને બીજો જે વાયુ પ્રવાહ છે એ ગરમ વાયુ પ્રવાહ છે. આમ અલગ અલગ તાપમાન ધરાવતા બે વાયુ પ્રવાહો જ્યારે સામે સામે આવી જાય ત્યારે એ ભળી જવાને બદલે અથડાય છે. એને અથડામણ થાય ત્યારે કેન્દ્રનું જે દબાણ છે એ ખૂબ જ ઘટી જાય છે. એટલે ત્યાં લઘુ દબાણની અનુભૂતિ થાય છે અથવા હલકું દબાણ થઈ જાય છે કેન્દ્રમાં. અને એની ફરતે જો અંદર હલકું દબાણ હોય તો બહારની સાઈડ ભારે દબાણ હોય તો આવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય ત્યારે ચક્રવાત અથવા સાયક્લોનની ઉત્પત્તિ થઈ જાય છે. તો આપણે સૌ જાણીએ છીએ એ રીતના ચક્રવાતની ઉત્પત્તિ થાય ત્યારે પૃથ્વીની જે ધરીભ્રમણ ગતિ છે એમના કારણે પવનો જ હોય છે એ કેન્દ્રના હલકા દબાણ તરફ ગતિ કરે છે અથવા ઘસી આવે છે. કારણ કે એક આગળના લેક્ચરોમાં આપણે કોન્સેપ્ટ ભણ્યા હતા કે પવનો છે હંમેશા ભારે દબાણ તરફથી હલકા દબાણ તરફ ગતિ કરે. તો પૃથ્વી જેમ ધરીભ્રમણ કરતી હોય એમની સાથે સાથે પવનોના દાબ પટ્ટાઓ છે પવનો પણ ગતિ કરતા હોય છે. એટલે આ ગતિ કરતા પવનો હંમેશા ભારે દબાણથી હલકા દબાણ તરફ ગતિ કરે. તો ત્યારે પરિસ્થિતિ એવી થાય કે આ ચક્રવાતની ઉત્પત્તિ થાય ત્યારે કેન્દ્રમાં હલકું દબાણ ઉત્પન્ન થઈ જાય અને એના કારણે પવનો જે હલકા દબાણ તરફ ફૂલ સ્પીડમાં આવે અને ચક્રાવો લઈને જમીન સપાટીથી ઉપરની તરફ ઊંચે ચડે છે જેને ચક્રવાત તરીકે ઓળખવામાં આવે છે. માત્ર એટલું યાદ રાખવાનું કે કેન્દ્રમાં હલકું દબાણ થવાના કારણે જે પવનો છે એ હલકા દબાણ તરફ ઘસી આવે છે અને ચક્રાવો લઈને જમીન સપાટીથી ઉપરની તરફ ચડે છે જેને ચક્રવાત તરીકે ઓળખવામાં આવે છે અથવા એને ઇંગ્લિશમાં સાયક્લોન તરીકે ઓળખવામાં આવે છે. અને આપણે આને ગુજરાતીમાં મોટા ભાગે વંટોળીઓ પણ કહેતા હોય છે. જેમ આપણે નાના નાના વંટોળ તો આપણે બધાએ જોયેલા હોય છે જેમાં પવન એક ગોળ રાઉન્ડમાં ફરતા હોય તો જે ગોળ રાઉન્ડમાં ફરે એની વચ્ચે હલકું દબાણ હોય અને ફરતી બાજુ પવન ફરતો ફરતો ઉપરની બાજુ ચડે ધૂળની ડમરી ચડી જાય જેમને વંટોળ તરીકે ઓળખવામાં આવે એ પણ એક ચક્રવાતનો જ પ્રકાર છે. એને પણ સાયક્લોન તરીકે જ ઓળખવામાં આવે છે. આગળ આપણે ફોટોગ્રાફમાં પણ આ જોશું. જો અહીંયા એક ફોટોગ્રાફ છે, આ હું નંબર આપી દઉં, પહેલો ફોટોગ્રાફ છે અને આ સાઈડમાં બીજો ફોટોગ્રાફ છે. તો જે આ બીજો ફોટોગ્રાફ છે એ છે ચક્રવાતનો એટલે કે સાયક્લોનનો. જો એમાં તમે અહીંયા
વચ્ચે જોઈ શકો છો લો પ્રેશર લખેલું છે. લો પ્રેશર એટલે કે હલકું દબાણ. જો આજે હું રાઉન્ડ કરું છું ત્યાં લો પ્રેશર રખેલું છે. તો એમાં આ એરા જે બતાવેલા છે આ એરા અંદરની બાજુ છે. જુઓ તમે આ જો અંદરની બાજુ એરા છે એટલે પવનો અંદરની સાઈડ આવે છે. શું કામ આવે છે? તો કે આપણે આગળ ભણ્યા એ રીતના હલકા દબાણ તરફ હંમેશા પવન ગતિ કરતા હોય છે. ભારે દબાણમાં, ભારે દબાણ તરફથી પવનો હંમેશા હલકા દબાણ તરફ ગતિ કરતા હોય છે. તો આ રીતના ચક્રવાતમાં પવનો ઓછા દબાણ તરફ કેન્દ્રની દિશામાં ગતિ કરે છે અથવા કેન્દ્ર તરફ ગતિ કરતા હોય છે, એમને ચક્રવાત અથવા સાયક્લોન તરીકે ઓળખવામાં આવે છે. તો જે આ હું એરો કરીને જે બતાવું છું એ આકૃતિ તમે ખાસ યાદ રાખજો, એ છે ચક્રવાતની આકૃતિ. ચક્રવાત અથવા એને ઇંગ્લિશમાં કહેવાય સાયક્લોન. જો અહીંયા ઉપર પણ લખેલું છે સાયક્લોન અને એન્ટી સાયક્લોન. તો આ જે બીજી આકૃતિ છે એ છે આપણી સાયક્લોન અથવા ચક્રવાતની આકૃતિ. તો આ ખાસ તમે યાદ રાખજો આ બીજી આકૃતિ. ત્યાર પછી જે ચક્રવાતો છે એ અલગ અલગ નામે આખા વિશ્વમાં ઓળખાતા હોય છે. તો આ નામો પણ આપણે ખાસ યાદ રાખવાના, કારણ કે એના ઉપરથી પણ ડાયરેક્ટ જીપીએસસી કે યુપીએસસીમાં ક્વેશ્ચન પૂછાઈ શકે છે. એટલા માટે આ અલગ અલગ જે નામ છે એ પણ આપણે ખાસ યાદ રાખીશું. પહેલું જે છે એ આપણે યાદ રાખવાનું છે, વેસ્ટ ઇન્ડિઝ અને મેક્સિકોના અખાતમાં જે ચક્રવાત આવે છે તેમને હરિકેન તરીકે ઓળખવામાં આવે છે. તો આ ખાસ યાદ રાખજો કે વેસ્ટ ઇન્ડિઝ અને મેક્સિકોના અખાતમાં જે ચક્રવાતની અનુભૂતિ થાય છે એમને હરિકેન તરીકે ઓળખવામાં આવે છે. પછી બીજું છે એ છે ચીન પાસેના સમુદ્રોમાં અથવા જાપાન અને ફિલિપાઈન્સના ટાપુઓ પાસે જે ચક્રવાત અનુભવાય છે એમને ટાઇફૂન તરીકે ઓળખવામાં આવે છે. આ પણ ખાસ યાદ રાખવાનું કે ચીન પાસેના સમુદ્ર પ્રદેશમાં જે ટાપુ આવેલે છે ત્યાં અને જાપાન અને ફિલિપાઈન્સના જે ટાપુ પ્રદેશો છે એમની પાસે જે ચક્રવાતની અનુભૂતિ થાય છે એમને ટાઇફૂન તરીકે ઓળખવામાં આવે છે. પછી ઓસ્ટ્રેલિયાના વાયવ્ય કિનારા પાસેના જે પ્રદેશો છે ત્યાં જે ચક્રવાતો આવે છે એમને વિલી વિલી નામે ઓળખવામાં આવે છે. તો આ બધા જ નામો તમારે ખાસ યાદ રાખી લેવાના છે, કારણ કે આમાંથી ડાયરેક્ટ એમસીક્યુ સ્વરૂપે ક્વેશ્ચન પૂછાઈ શકે છે. પછી યુએસએ, યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા, એટલે કે અમેરિકામાં જે ચક્રવાતો અનુભવાય છે એમને ટોર્નેડો તરીકે ઓળખવામાં આવે છે. તો આ પણ ખાસ યાદ રાખજો કે યુએસએમાં જે ચક્રવાત અનુભવાય છે એમનું નામ ટોર્નેડો તરીકે ઓળખવામાં આવે છે. પછી ચક્રવાતમાં પવનોની ગતિ એ પણ આપણે યાદ રાખવા જેવી બાબત છે, કારણ કે એના ઉપરથી પણ ડાયરેક્ટ ક્વેશ્ચન પૂછાઈ શકે. પૃથ્વીના જે બે ગોળાર્ધ છે, ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ, એમાં બંને ગોળાર્ધમાં ચક્રવાતના પવનોની ગતિ અલગ અલગ હોય છે. તો આપણે એમાં પહેલું યાદ રાખીએ, ઉત્તર ગોળાર્ધમાં આ જે ચક્રવાત છે ચક્રવાતમાં પવનોની ગતિ એ ઘડિયાળના કાંટાના ફરવાની વિરુદ્ધ દિશામાં હોય છે. તો આ પણ ખાસ યાદ રાખવાનું કે ઉત્તર ગોળાર્ધમાં ચક્રવાતમાં પવનોની જે ગતિ છે એ ઘડિયાળના કાંટાના ફરવાની વિરુદ્ધ દિશામાં. તો જો અહીંયા હું એક ઘડિયાળ બતાવીને તમને આ કોન્સેપ્ટ ક્લિયર કરી દઉં, આ એક ઘડિયાળ છે એવું તમે યાદ રાખી લો. અહીંયા નંબર આપેલા છે 1, 2, 3, અહીંયા 6, અહીંયા 9 અને અહીંયા 12. તો જે વિરુદ્ધ દિશા એટલે આ 12 થી આમ ઉલટી સાઈડમાં જે પવનો ગતિ કરે એટલે કે આમ વિરુદ્ધ દિશામાં, જો અહીંયા 12 થી 9 તરફ, 9 થી 6 તરફ, 6 થી 3 તરફ ને 3 થી 12 તરફ, તો આ જે ઉલટી દિશા તરફ જે ગતિ થાય છે આ રીતના એ છે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ગતિ. તો ઉત્તર ગોળાર્ધમાં જે ચક્રવાતમાં પવનોની ગતિ હોય છે એ ઘડિયાળના કાંટાના ફરવાની વિરુદ્ધ દિશામાં ગતિ કરતા હોય છે, અને દક્ષિણ ગોળાર્ધમાં ઘડિયાળના કાંટાની દિશામાં પવનો ગતિ કરતા હોય છે. તો એ પણ હું તમને અહીંયા બતાવી દઉં, અહીંયા 12 છે, અહીંયા 3 છે, અહીંયા 6 છે અને અહીંયા 9 છે. તો ઘડિયાળની કાંટાની દિશામાં દક્ષિણ ગોળાર્ધમાં એટલે આ રીતના 12 થી 3, 3 થી 6, 6 થી 9, 9 થી 12, આ રીતના આમ જેમ કાંટો ફરે એ રીતના એ દિશામાં પવનો ગતિ કરતા હોય છે ચક્રવાતમાં દક્ષિણ ગોળાર્ધમાં. એટલે આપણે એવું યાદ રાખવાનું કે ઉત્તર ગોળાર્ધમાં કાંટાની વિરુદ્ધ દિશામાં અને દક્ષિણ ગોળાર્ધમાં કાંટાની દિશામાં પવનો ગતિ કરતા હોય છે ચક્રવાતમાં. ત્યાર પછી આપણે ભણીએ બીજો મુદ્દો, પ્રતિચક્રવાત. તો પ્રતિચક્રવાત એકદમ સહેલું છે. જો આપણે આગળ ચક્રવાત સમજી ગયા એટલે માત્ર એની બધી જ પરિસ્થિતિઓને ઉલટી કરી દેવાની. કારણ શું કામ? કારણ માત્ર એટલું કે ચક્રવાતની આગળ પ્રતિ શબ્દ લાગી ગયો, પ્રતિ એટલે વિરુદ્ધ. તો પ્રતિચક્રવાતમાં બધી જ પરિસ્થિતિઓને આપણે ઉલટી કરી દેવાની. તો સૌથી પહેલી પરિસ્થિતિ બદલાશે દબાણની. આપણે ચક્રવાતમાં ભણ્યા હતા કે દબાણ છે એ કેન્દ્રમાં હલકું હોય, તો પ્રતિચક્રવાતમાં દબાણ એ કેન્દ્રમાં ભારે દબાણ ઉત્પન્ન થાય છે અને કેન્દ્રની ફરતે હલકું દબાણ અનુભવાય છે. હવે આપણે જાણીએ છીએ કે હંમેશા ભારે દબાણ તરફથી હલકા દબાણ તરફ પવનો ગતિ કરે. તો જે આ ચક્રવાત આ રીતના હોય તો એમાં અહીંયા કેન્દ્ર છે, તો અહીંયા ખૂબ ભારે દબાણ છે અને બહારની સાઈડ અહીંયા હલકું દબાણ છે, તો એમાં પવનો બહારની સાઈડ આવી રીતના ગતિ કરતા હશે. કેન્દ્ર વિસ્તાર તરફથી બહારની સાઈડ પવનો ગતિ કરતા
હોય પ્રતિ ચક્રવાતમાં. તો જો અહીંયા એક ફોટોગ્રાફ છે એમાં હું નંબર આપી દઉં, નંબર એક અને નંબર બે. જે નંબર બે છે, જે નંબર બે છે એ છે ચક્રવાતનો ફોટોગ્રાફ, અને જે આ એક નંબરનો જે ફોટોગ્રાફ છે એ છે પ્રતિ ચક્રવાતનો. તો આપણે એક નંબર ભણવાનું છે હાલમાં. આપણે વાત કરીએ પ્રમાણે કેન્દ્રમાં ભારે દબાણ, ભારે દબાણ એટલે હાઈ પ્રેશર જેને ઇંગ્લિશમાં ઓળખવામાં આવે છે, તો હાઈ પ્રેશર ઉત્પન્ન થયું અને બહારની સાઈડ હલકું દબાણ અહીંયા ઉત્પન્ન થયું. જો હું જે ટપકા કરું છું ત્યાં હલકું દબાણ છે અને કેન્દ્રમાં ખૂબ ભારે દબાણ છે. તો આ ભારે દબાણ તરફથી પવનો બહારની તરફ ગતિ કરશે. એટલે જો આ એરા જે બતાવ્યા છે એ જો બહારની સાઈડ એરા બતાવેલા છે, જોયા બધી બાજુ, એટલે કે બહારની દિશા તરફ ગતિ કરે છે. ભારે દબાણ તરફથી હલકા દબાણ તરફ પવનો ગતિ કરે છે. અને જે આ પ્રતિ ચક્રવાત છે એને ઇંગ્લિશમાં કહેવાય છે એન્ટી સાયક્લોન. જો અહીંયા ઉપર લખેલું જ છે જે મેં એરો બતાવ્યો ત્યાં, એન્ટી સાયક્લોન એટલે કે પ્રતિ ચક્રવાત. પછી એની પવનોની દિશા આપણે જાણી લઈએ તો એમાં પણ ઉત્તર અને દક્ષિણ દિશામાં અલગ અલગ દિશા છે. જે આપણે ચક્રવાતમાં ભણ્યા હતા એનાથી ઉલટી દિશાઓ આપણે અહીંયા ભણવાની છે. તો પ્રતિ ચક્રવાતમાં જે પવનોની દિશા છે આ દિશા ઉત્તર ગોળાર્ધમાં ઘડિયાળના કાંટાની દિશામાં પવનો ગતિ કરતા હોય છે. તો માત્ર એટલું યાદ રાખવાનું કે પ્રતિ ચક્રવાતમાં ઉત્તર ગોળાર્ધમાં જે પવનો છે એ ઘડિયાળની કાંટાની દિશામાં ગતિ કરે, અને દક્ષિણ ગોળાર્ધમાં જે પવનો છે આ પવનોની ગતિ, તો દક્ષિણ ગોળાર્ધમાં આ પવનોની ગતિ ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં અનુભવાય છે. માત્ર એટલું યાદ રાખવાનું છે. તો આજે મિત્રો આપણે, જો મિત્રો આ લેક્ચર તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી નીચે જે લાઇકનું બટન છે એ ક્લિક કરીને લાઇક કરો આ લેક્ચરને, આ લેક્ચરને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો.